સંતો શાસ્ત્રો અને મહાન પુરુષો બતાવે છે કે આ જીવનની અંદર સત્સંગ ખૂબ જરૂરી છે અને દુર્લભ પણ છે. જ્યાં સુધી પરમાત્માની આપણી ઉપર દયા અને કૃપા ન થાય ત્યાં સુધી સત્સંગની પ્રાપ્તિ થઈ શકતી નથી. અને જ્યારે જીવનમાં સત્સંગ મળે છે તો સત્સંગથી સમજાય છે કે ખરેખર આ જીવન પરમાત્માએ શા માટે આપ્યું છે, સંસારની અંદર આપણો જન્મ શા માટે થયો છે, શું લક્ષ્ય લઈને સંસારની અંદર આવ્યા છે, એનું રહસ્ય સમજાય છે. જીવન કેવી રીતે જીવવું એનું જ્ઞાન થાય છે. અને સજ્જનો, સત્સંગ જે છે હરેક જીવ માત્ર માટે જરૂરી છે, કેમ કે સત્સંગથી પરમાત્માનું જ્ઞાન પણ થાય છે. અને જ્ઞાન જાણ્યા પછી જીવનની અંદર ભક્તિ માર્ગની અંદર આગળ વધવાની પ્રેરણા મળે છે. પરમાત્માનું જ્ઞાન લીધા પછી સમજાય છે કે જીવનમાં ભક્તિ કરવાની છે, ભગવાનના ચરણોની અંદર રહીને, ગુરુ મહારાજજીના ચરણોની અંદર રહીને સેવાય કરવાની છે, ભજન સાધનાની અંદર આગળ વધવાનું છે, ભક્તિ માર્ગની અંદર આગળ વધવાનું છે, એની પ્રેરણા મળે છે. અને જ્ઞાન જાણ્યા પછી ભજન ભક્તિ સાધના કરી આ આપણા જીવનને સફળ અને સાર્થક બનાવવાનું છે. કેમ કે ભજનની અંદર સંતોએ ખૂબ સુંદર બતાવ્યું છે, સફલ હોવા હે उन्हीं का जीवन सफल हुआ है, उन्हीं का जीवन जो तेरे चरणों में आ चुके हैं, जो तेरे चरणों में आ चुके हैं, उन्हीं की पूजा हुई है पूर्ण, उन्हीं की पूजा हुई है पूर्ण, जो तेरे चरणों में आ चुके हैं, जो तेरे चरणों में आ चुके हैं. संतो बतावे छे कि सफल हुआ है उन्हीं का जीवन जो तेरे चरणों में आ चुके हैं. कि संसाરની અંદર તમે જુઓ કે આજે સફળ જીવન કોનું છે, કોણ વ્યક્તિ સફળ છે? તો સંસારની દ્રષ્ટિથી તમે જુઓ તો કહેતા હોય કે જેની પાસે ધન સંપત્તિ દોલત છે એ વ્યક્તિ સુખી છે, સફળ છે. જેની પાસે અઢળક સંપત્તિ છે, સારો પરિવાર છે, સગા સંબંધી લોકો છે, પરિવારના લોકો છે, શું સંસારની અંદર એ લોકો વ્યક્તિ સફળ છે, એનું જીવન સફળ છે? નહીં સજ્જનો, સંસારની અંદર એ વ્યક્તિ સફળ નથી. પણ વાસ્તવની અંદર આધ્યાત્મિક દ્રષ્ટિથી જોવા જઈએ તો સફળ જીવન એનું છે, સફળ વ્યક્તિ એ છે જે કીધું કે જો તેરે ચરણો મેં આ ચુકે હે, કે જે મહાન પુરુષોના ચરણોની અંદર પોતાના જીવનને લગાવી દે છે, પોતાનું તન મન ધન ભગવાનના ચરણોની અંદર, ગુરુ મહારાજજીના ચરણોની અંદર લગાવી, પોતાની હસ્તી ભગવાનના ચરણોમાં લગાવી અને જે ભગવાનના આધારે જીવન જીવે છે સજ્જનો, વાસ્તવની અંદર એ વ્યક્તિ સફળ છે અને એનું જ જીવન સફળ છે. જે સંસારની અંદર રહે છે તે છતાંય પણ સંસારથી પર છે. જેમ તમે જુઓ કે સુખદેવ મુનિ એમના પિતાજી વેદવ્યાસજી, તો એમના પિતાજી સુખદેવ મુનિને કહે છે કે સુખદેવ મુનિ, તો આ સમયના જે તત્વદર્શી મહાન પુરુષ છે રાજા જનક, તો એમની પાસે જા અને જઈને જ્ઞાન જાણ. કેમ કે આત્માનું જ્ઞાન જાણ્યા વગર કોઈ પણ જીવાત્માનો ઉદ્ધાર થઈ શકતો નથી. સજ્જનો, એમ તો સુખદેવ મુનિ નાનપણથી જ પૂજા પાઠ, નિત્ય કર્મ, બાહરિક ક્રિયા કર્મકાંડ બધું જ કરતા હતા. તદ ઉપરાંત તેઓ ગર્ભ યોગેશ્વર પણ હતા. તે છતાંય પણ એમને કીધું કે એ સમયના મહાન પુરુષ જનક રાજાની પાસે જ્ઞાનને જાણવા માટે જવું પડ્યું.
તો કીધું કે સુખદેવ મુનિ દંડ કમંડળ અને એક લંગોટ ધારણ કરી અને જનક રાજાના દરબારમાં જાય છે. જ્યાં એના રાજ્યમાં એના દ્વાર ઉપર પહોંચ્યા તો કીધું કે પહેલા તો કેટલા સમય સુધી એમના દ્વારપાળો સુખદેવ મુનિને દ્વાર ઉપર જ ઉભા રાખે છે. બાદમાં સુખદેવ મુનિની પાસેથી દંડ અને કમંડળ બંને દ્વારપાળ લોકો દ્વાર ઉપર જ છોડાવી અને સુખદેવ મુનિને અંદર દરબારમાં મોકલ્યા. જ્યારે સુખદેવ મુનિ દરબારની અંદર ગયા, જઈને જોયું તો જનક રાજા એક સોનાના સિંહાસન ઉપર મખમલના ગાદલાની ઉપર બિરાજમાન છે અને રાજ્યના કાર્યની અંદર જનક રાજા વ્યસ્ત છે. એટલે સુખદેવ મુનિ જ્યારે આ દ્રશ્ય જોયું તો મનમાં શંકા થઈ, વિચાર કરવા લાગ્યા કે જે વ્યક્તિ સોનાના સિંહાસન ઉપર મખમલના ગાદલાની પર બિરાજમાન છે, જે રાજ્યના કાર્યની અંદર માયાની અંદર વ્યસ્ત છે, એ વ્યક્તિ મને શું જ્ઞાન આપશે? એના કરતા વધારે ત્યાગી અને તપસ્વી તો હું છું કે મેં ખાલી એક દંડ કમંડળ અને લંગોટ ધારણ કરી છે. વધારે તપસ્વી તો હું છું એના કરતા. સજ્જનો, સુખદેવ મુનિને આવી મનમાં શંકા થઈ અને જેવી જ એમને શંકા થઈ એવી જ આ બાજુ જનક રાજાને ખબર પડી ગઈ. કેમ કે સજ્જનો, જનક રાજા તો જ્ઞાની હતા. એટલે જનક રાજાએ શું કર્યું કે થોડીક જ વાર થઈ અને તરત જ જનક રાજાનો મંત્રી આવે છે. જનક રાજાને કહેવા લાગ્યો કે મહારાજ, આપના રાજ્યની અંદર બહુ ભીષણ આગ લાગી છે. સજ્જનો, જનક રાજાએ સાંભળ્યું તે છતાંય ન સાંભળ્યા બરાબર. એમના મુખની ઉપર કોઈ પણ જાતની ચિંતાની રેખા દેખાતી નથી. આ બાજુ સુખદેવ મુનિએ પણ સાંભળ્યું કે જનક રાજા તો કાર્યની અંદર વ્યસ્ત છે, કંઈ કરતા નથી. થોડીક વાર થઈ તો તરત જ બીજો સૈનિક આવે છે. જનક રાજાને કહેવા લાગ્યો કે મહારાજ, આગ જે છે એ આપણા મહેલના દ્વાર સુધી પહોંચી ગઈ છે અને બહુ મોટી ભીષણ આગ લાગેલી છે. સજ્જનો, તે છતાંય જનક રાજાએ સાંભળ્યું, તે છતાંય પણ એમના મુખની ઉપર કોઈ ચિંતા નથી, એ બાજુ ધ્યાન પણ આપતા નથી અને એ તો એમના કાર્યની અંદર વ્યસ્ત જ છે. તો આ બાજુ સુખદેવ મુનિ જેવું સાંભળ્યું એટલે એમને તરત જ યાદ આવ્યું. કહેવા લાગ્યા કે મારો દંડ અને કમંડળ એ તો હું દ્વાર ઉપર છોડીને જ આવ્યો છું. એટલા માટે વિચાર કર્યો કે ક્યાંક એ અગ્નિની અંદર સ્વાહા ન થઈ જાય, એટલા માટે સુખદેવ મુનિ આમ તેમ દોડવા લાગ્યા અને ભાગી અને દંડ અને કમંડળ લેવા માટે દોડવા લાગ્યા. જેવા જ સુખદેવ મુનિ દોડવા લાગ્યા એવા જ જનક રાજાએ સુખદેવ મુનિનો હાથ પકડી લીધો. કહેવા લાગ્યા કે ઋષિવર, તમે એક દંડ અને કમંડળના મોહની અંદર ફસાયેલા છો. તમે તો તમારી જાતને બહુ મોટા તપસ્વી અને જ્ઞાની સમજો છો, ત્યાગી સમજો છો, તો તમે કેવલ માત્ર એક દંડ અને કમંડળની અંદર ફસાયેલા છો. તમે એને છોડી શકતા નથી. જ્યારે મને જુઓ, હું આટલા મોટા રાજ્યનો રાજા છું, આટલું મોટું કારભાર હું સાચવું છું, રાજ્યનું સંચાલન કરું છું, તે છતાંય પણ મને કોઈ પણ જાતની ચિંતા નથી. કેમ કે હું રાજ્યનું બધું જ કાર્ય કરું છું, સોનાના સિંહાસન ઉપર મખમલના ગાદલાની પર બેસેલો છું, પણ તે છતાંય પણ મારું જે મન છે એ નિરંતર હું મારા ભગવાનના નામની અંદર લગાવીને આ બધા જ કાર્ય કરું છું. એટલા માટે મને કોઈ જાતની ચિંતા નથી. ત્યારબાદ જનક રાજા સુખદેવ મુનિની પરીક્ષા લે છે. કહેવા લાગ્યા કે સુખદેવ મુનિ, એક તેલથી ભરેલો વાટકો સુખદેવ મુનિના હાથમાં પકડાવ્યો અને જનક રાજા કહેવા લાગ્યા કે મુનિવર, તમે જઈને અમારું રાજ્ય, આખું નગર ભ્રમણ કરીને આવો, જોઈને આવો કે કેવું છે અમારું નગર. પણ યાદ રાખજો, તમારી સાથે મારા આ બે સૈનિકો છે, જેમના હાથમાં, બંનેના હાથમાં ખુલ્લી તલવાર છે. પણ ધ્યાન એ રાખવાનું છે કે આ તેલના વાટકામાંથી એક પણ ટીપું તેલ બહાર પડે નહીં. કેમ કે અગર જો એક પણ ટીપું તેલ એ વાટકામાંથી બહાર ઢોળાશે તો એ જ સમયે અમારા જે બંને સૈનિકો છે તલવારથી તમારું મસ્તક ધડથી અલગ કરી નાખશે. એટલા માટે સુખદેવ મુનિ તેલથી ભરેલો વાટકો લઈ જનક રાજા એમના સૈનિકોની સાથે લઈ અને નગરની અંદર, રાજ્યની અંદર જાય છે. આખું રાજ્ય, નગર બધું જ ફરીને ભ્રમણ કરીને પાછા દરબારની અંદર આવ્યા. ત્યારે જનક રાજા સુખદેવ મુનિને પૂછ્યું, સવાલ કર્યો, પ્રશ્ન કર્યો, પૂછ્યું કે મુનિવર બતાવો
તમને અમારું રાજ્ય કેવું લાગ્યું, અમારું નગર કેવું લાગ્યું? ત્યારે સુખદેવ મુનિ કહેવા લાગ્યા કે મહારાજ, કેવી વાત કરો છો? તમારું નગર હું જરૂર ફર્યો છું, આખા રાજ્યની અંદર મેં ભ્રમણ જરૂર કર્યું છે, પણ તમારું રાજ્ય નગર કેવું છે મને કોઈ જાતની ખબર નથી. કેમ કે મારું મન તો જે છે એ આ તેલથી ભરેલો જે વાટકો છે એની અંદર હતું મારું મન, મારું ધ્યાન તો એની અંદર હતું. કેમ કે તેલ ઢોળા જાય એક પણ ટીપું, તો એ સમયે બીક હતી કે ક્યાંક તલવારથી મારું મસ્તક ધડથી અલગ ન થઈ જાય. એટલે હું રાજ્યનું ભ્રમણ કર્યું છે, પણ મારું મન તો એ તેલથી ભરેલા વાટકાની અંદર હતું. એટલે જનક રાજા સુખદેવ મુનિને સમજાવે છે કે મુનિવર, જેવી રીતે તમે નગરનું ભ્રમણ કર્યા, રાજ્ય ફર્યા, પણ તમારું મન, તમારું ધ્યાન તેલની અંદર હતું, ઠીક એવી જ રીતે મુનિવર હું પણ આટલા મોટા રાજ્યનો રાજા છું, બધું જ કાર્ય કરું છું, કારભાર બધો જ હું સાચું છું, સંચાલન કરું છું, પણ નિરંતર મારું જે મન છે એ મારા ભગવાનના ચરણોની અંદર, એના નામની અંદર લગાવીને હું આ બધું કાર્ય કરું છું. એટલા માટે સંસારની જે મોહ અને માયા છે એ મને ફસાવી શકતી નથી, મારા મનની અંદર મતલબ કે મોહ માયા વ્યાપી શકતી નથી. ત્યારબાદ જનક રાજા સુખદેવ મુનિને કહે છે કે મુનિવર, તમે આખું રાજ્ય ભ્રમણ કરીને આવ્યા છો, ફરીને આવ્યા છો, એટલા માટે થાકી ગયા હશો, એટલા માટે તમે પહેલા ભોજન કરી લો. ભોજન બાદ આપણે આગળની ચર્ચા કરીશું. ત્યારબાદ સજ્જનો કીધું કે સુખદેવ મુનિની માટે એક રૂમની અંદર જમવાની વ્યવસ્થા કરે છે. જનક રાજાએ એક રૂમની અંદર કીધું કે એક સુખદેવ મુનિને બેસવા માટે આસન બનાવ્યું, અને જે આસન બનાવ્યું હતું બરાબર રાઈટ એની જ ઉપર એક કાચા સૂતરના દોરાથી એક ખુલ્લી તલવાર બાંધી દે છે, લટકાવી દે છે. દોરો ક્યારે તૂટી જાય એની કોઈ ગેરંટી નથી. અને એની બરાબર નીચે સુખદેવ મુનિનું આસન છે. સુખદેવ મુનિને જમવા માટે બેસાડ્યા. જનક રાજાએ 56 પ્રકારના ભોગ બનાવ્યા છે, અલગ અલગ પ્રકારની મીઠાઈઓ, મેવા, મિષ્ટાન, પકવાન, અલગ અલગ 56 પ્રકારનું ભોજન બન્યું, સુખદેવ મુનિને પીરસવામાં આવ્યું. સુખદેવ મુનિ એ બધી જ વસ્તુ ભોજન કરે છે, પણ જ્યારે ભોજન પૂરું થયું ત્યારે જનક રાજા સુખદેવ મુનિને કહે છે કે મુનિવાર બતાવો ભોજન કેવું હતું, ભોજનનો સ્વાદ કેવો હતો? સુખદેવ મુનિ કહેવા લાગ્યા કે રાજન, કેવી વાત કરો છો? ભોજન કેવું હતું, સ્વાદ કેવો હતો એની મને ખબર નથી. કેમ કે મારું ધ્યાન તો ઉપર ખુલ્લી લટકતી તલવારમાં હતું. મને બીક હતી કે ક્યાંક એ કાચા સૂતરનો દોરો અગર તૂટી જશે તો એ જ સમયે તલવાર મારા મસ્તકની ઉપર પડશે અને મારું મસ્તક ધડથી અલગ થઈ જશે, એનો મને ડર હતો. એટલે મારું ધ્યાન તો એ ખુલ્લી તલવારમાં હતું, દોરામાં હતું. ત્યારે જનક રાજા સુખદેવ મુનિને સમજાવતા કહે છે કે મુનિવર, જેવી રીતે તમે ભોજન કર્યું, 56 પ્રકારના ભોગ તમે આરોગ્યા, પણ તમારું ધ્યાન એ ખુલ્લી લટકતી તલવારમાં હતું, એ કાચા દોરામાં હતું. ઠીક એવી જ રીતે હું આટલા બધી જ સંપત્તિનો માલિક છું, આટલું મોટું રાજ્યનું કારભાર સંચાલન કરું છું, સોનાના સિંહાસન ઉપર મખમલના ગાદલાની પર બેસું છું, આ બધી જ સંપત્તિની અંદર હું રહું છું. તે છતાંય પણ કીધું કે જેમ એક કમળની અંદર કીચડની અંદર કમળની ઉત્પત્તિ થાય છે, ઠીક એવી જ રીતે હું પણ આ બધાની વચ્ચે રહું છું. તે છતાંય મારું મન જે છે, મારું ધ્યાન જે છે એ ભગવાનના ચરણોની અંદર લગાવીને રાખું છું. એટલા માટે સંસારની આ જેટલી પણ માયા છે એ મને એની અંદર ફસાવી શકતી નથી. એટલા માટે તમે પણ જીવન જીવો તો કીચડની અંદર રહેલા કમળની જેમ રહેતા શીખો. અને હું આ બધું જ કરું છું, તે છતાંય પણ નિરંતર સાધના કરું છું, ભગવાનના નામનું ભજન કરું છું. એટલા માટે હું દેહ હોવા છતાં પણ વિદેહી કહેવાઉં છું, દેહથી હું પરે છું, આ બધાથી હું મુક્ત છું. એટલા માટે અગર જીવનને સફળ બનાવવું છે, જીવનને મહાન બનાવવું છે, તો કીધું કે મિટા દે अपनी हस्ती, अगर कुछ मर्तबा चाहे किदाना खाक में मिलकर गुले गुलजार होता है. સજ્જનો, જેમ એક બીજ હોય છે, બીજ ક્યારે એક ઘટાદાર વૃક્ષનો આકાર લે છે? તો કીધું કે બીજ જ્યારે પોતે જમીનની અંદર એક રસ થઈ જાય છે, પોતાની બીજપણાની ભાવનાને એક ખતમ કરી નાખે છે, પોતાના અસ્તિત્વને એક ખતમ કરી નાખે છે, જમીનની અંદર એક રસ થઈ જાય છે, તો કીધું કે આગળ સમય જતા એક વૃક્ષ, એક ખૂબ સુંદર ઘટાદાર વૃક્ષનો આકાર લે છે. ઠીક એવી જ રીતે અગર સંસારની અંદર આપણું જીવન સફળ બનાવવું છે, મહાન બનાવવું છે, તો આપણી અંદર જે હુંપણાની ભાવના છે
એ આપણે મહાન પુરુષોના ચરણોની અંદર લગાવવી પડશે, અસ્તિત્વને ખતમ કરવું પડશે અને આપણું જે તન મન ધન છે એ મહાન પુરુષોના ચરણોની અંદર, ભગવાનના ચરણોની અંદર, ગુરુ મહારાજના ચરણોની અંદર લગાવીને રાખશું સજ્જનો, અને જીવનની અંદર ભજન ભક્તિ સાધના કરીશું તો જ કીધું કે આપણું જીવન સફળ અને સાર્થક થશે. એટલે કીધું કે જો તેરે ચरणों में आ चुके हैं सफल हुआ है उन्हीं का जीवन, કે અગર જીવન સફળ બનાવવું છે તો મહાન પુરુષના ચરણોની અંદર ઝૂકવું પડશે, આપણા અસ્તિત્વને, હુંપણાની ભાવનાને ખતમ કરવી પડશે, તો જ આપણું જીવન સફળ અને સાર્થક બનાવી શકીશું. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.